હેલો ફ્રેન્ડ્સ, ઘરની મનપસંદ રસોઈમાં આપનું સ્વાગત છે. ઘરે નાન કેવી રીતે બનાવી તે આજે જોઈ લઈશું. નાન બનાવવા માટે સામગ્રી જોઈ લઈએ. 400 ગ્રામ મેદો લીધો છે. મેદો ચાળવીને લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી વાટકી મોડું દહીં લીધું છે, તે પણ તેમાં લઈશું. ચપટી બેકિંગ સોડા લીધો છે. સોડા ઓપ્શનલ છે. હવે 1 ગ્લાસ પાણી લઈશું અને થોડું થોડું કરીને પાણી નાખીને લોટ બાંધીશું. દહીં નાખવાથી નાન ખાવામાં સ્વાદિષ્ટ લાગે છે. થોડું થોડું કરીને પાણી નાખતા જઈશું અને લોટ બાંધીશું. લોટને વધારે પડતો ઢીલો ન હોવો જોઈએ અને વધારે પડતો કડક ન હોવો જોઈએ. આ રીતે લોટ બાંધવાનો છે. હવે લોટને તેલવાળો હાથ કરી અને ગ્રીસ કરી લઈશું. લોટને ગ્રીસ કરી લીધો છે. હવે 10 મિનિટ માટે લોટને રેસ્ટ આપીશું. આટલો લોટ બાંધવા માટે 2 ચમચી જેટલું પાણી બચી ગયું છે. હવે લોટને ઢાંકી દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે. નાનનો લોટ સેટ થઈ ગયો છે. હવે મસળી લઈશું. 1 મિનિટ માટે આ રીતે લોટને મસળી લેવાનો છે. હવે તેમાંથી લુવા કરીશું. લુવા તમે મોટી કે નાની સાઇઝના તમારી રીતે કરી શકો છો. એક મોટા લીંબુની સાઇઝનો લુવો કરી લીધો છે. આ રીતે લુવો કરી લેવાનો છે. બધા જ લુવા આ રીતે કરી લઉં છું. એક લુવો લેશું અને મેદામાં રગદોળીશું. હવે લુવાને પ્લેટફોર્મ પર મૂકીશું અને નાન વણી લઈશું. નાન વણતી વખતે ઓવલ શેપની નાન વણવાની છે. રોટલી કરતાં થોડી જાડી રાખીશું. નાન વણાઈ ગઈ છે. હવે નાન ઉપર પાણી લગાવીશું. આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે. ભીનો હાથ કરીને આ રીતે બધી બાજુ પાણી લગાવી લેવાનું છે. ધીરેથી આ રીતે ઉખાડીશું. ગેસ ચાલુ કરી તવો મૂકી દીધો છે. ગેસની ફ્લેમ ધીમી રાખીશું. પાણીવાળો ભાગ આ રીતે નીચે મૂકીશું. નાન ઉપર આ રીતે બબલ આવી ગયા છે, એટલે નાનને હવે પલટાવીશું. ગેસની ફ્લેમ ફાસ્ટ કરીને બધી બાજુથી આ રીતે શેકી લઈશું. નાન બનાવતી વખતે નોનસ્ટિક લોણીનો ઉપયોગ નથી કરવાનો, લોખંડની લોણીનો જ ઉપયોગ કરવાનો છે, કારણ કે નોનસ્ટિક પરથી નાન ઉખડી જાય છે. હવે ગેસની ફ્લેમ ધીમી કરી નાનને સીધી કરી લઈશું. વાવ, કેટલી સરસ નાન દેખાય છે. હવે તેના ઉપર અડધી ચમચી બટર નાખીશું અને બધી બાજુ ફેલાવી લઈશું. બટર લગાવ્યા પછી નાનને 30 સેકન્ડ માટે આ બાજુથી પણ શેકી લઈશું. હવે નાન શેકાઈ ગઈ છે. નાનને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તેવી જ રીતે બીજી પણ નાન બનાવી દીધી છે. તેના ઉપર અડધી ચમચી બટર લગાવીશું અને બધી બાજુ ફેલાવી લઈશું. નાનને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તેવી જ રીતે બધી જ નાન બનાવી દીધી છે. બીજી બાજુથી પણ કેટલી સરસ શેકાઈ ગઈ છે. ખાવામાં પણ ખૂબ જ સરસ સોફ્ટ બની છે. આ રીતે નાન બનાવશો તો હોટલ જેવી ટેસ્ટી લાગશે અને સમય પણ ખૂબ જ ઓછો લાગે છે બનાવવામાં. નાનને સર્વ કરીશું. હું પનીર અંગારા સાથે નાનને સર્વ કરું છું. જો તમારે પનીર અંગારા ઘરે બનાવવું હોય તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. નાનને જુદા જુદા શાક સાથે સર્વ કરી શકાય છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.